सदानन्दाम्बोधिः स्मितरुचिर्पूर्णेन्दुवदना प्रफुल्लाम्भोजन्माच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सहि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराधनाम्बुजं पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्रीहरिकृष्ण महाराजनी શ્રી ઘનશ્યામ મહારાજની જય. બધાય ભક્તોને એથી જય સ્વામિનારાયણ. સદગુરુ નિષ્કુળાન સ્વામી કડવું 61 એની અંદર છેલ્લે એમ કથા કહે છે કે આગળ ઋષિ મુનિઓને રાજાઓએ બહુ દુઃખ સહન કર્યા. સ્વામી કહે છે જે અભાગી નર છે એ લોકો જગતના સુખને મેળવવા માટે એની પાછળ મહેનત કરે છે. મહાદુખે જે સુખ મળે અને ટળી જવાનું હોય એની પાછળ બુદ્ધિશાળી વ્યક્તિ પડતો નથી. કડવા 62માં સ્વામીએ કીધું કે જેને અભિમાન છે તનનું એને 1000 પ્રકારથી કોઈ પણ વાત કહેવામાં આવે પણ એને સમજાતી નથી, એવા નરને શરમ હોતી નથી. કહેવાય છે ભગવાનનો ભક્ત ઉપરથી બહુ ભલો પણ જેવી રીતે મોટો મિયાનો ગોખલો હોય એવી એની ભક્તિ હોય છે. દૂધમાં જેમ મીઠું નાખીને દૂધ બગડી જાય પીવાલાયક ન રહે એમ એના સત્સંગની અંદર દેહ ભાવ અહમ અને મમત્વરૂપી મીઠું પડવાથી સત્સંગરૂપી અમૃત અને દૂધ બગડી જાય છે. ત્યાર પછી સ્વામી એમ કહે છે કે આ જીવને દેહાભિમાન એવું છે કે પંડને પોષવા એટલે શરીરને પોષવાનું જ તાન રહે છે, કર્મવશ થઈને કોટી કષ્ટ સહે છે, રિસામના સંસારમાં ક્યાંય કરતો નથી પણ સત્સંગની અંદર રિસામના થાય છે, થોડુંક દુઃખ સહન કરતા સત્સંગની અંદર જીવ જાય છે, કર્મવશ થઈને અનેક દુઃખ સહન કરે છે, કલ્યાણને અર્થે નથી કરતો. એના સદગુરુ એને 1000 પ્રકારનો ઉપદેશ આપે તો એ ગધેડાનું પૂંછડું જે પકડ્યું છોડતો નથી, લાતો ખાઈને મોઢું હોજી જાય છે પણ ગધેડાના પૂંછડાને છોડવા આ તૈયાર નથી એવો મૂરખ છે. સ્વામી ત્યાં સુધી કહે છે કે બ્રહ્મા પ્રગટ થઈને શાસ્ત્રો દ્વારા સમજાવે તોય સમજે એવો નથી. અને પછી સ્વામી છેલ્લે મરકટનું દૃષ્ટાંત આપે છે જેને આપણે સમજ્યા હતા. એનો બીજો અર્થ એમ પણ થાય છે કે મરકટે હાથ નાખ્યો હોય માટલીમાં અને મુઠ્ઠી વાળીને જ્યારે બહાર કાઢવા જાય ત્યારે હાથ નીકળે નહીં અને અંદર ફસાઈ જાય, એવી રીતે સંસારમાં જે ચણા ખાવા હાથ નાખે એના હાથ ફસાઈ જાય અને મુખ ફસાઈ જાય એવા દ્વિઅર્થી એ કડી છે. આગળ આવે સ્વામી કડવું 64. આ બધા 3 કડવામાં સ્વામી આપણને લખીને એટલું જ સમજાવે છે કે મેં તમને આટલો બધો આ ધીરજ આખ્યાનની અંદર ઉપદેશ લખ્યો છે, આટલી મહેનત કરી છે તમારી માટે, તો તમે મારી વાતને કંઈક સમજી અને જીવનમાં ધીરજને લાવવા પ્રયત્ન કરજો. આગળ આવે સ્વામી કડવું 64, એમાં લખે છે ધીરજ આખ્યાન ગ્રંથ હવે પૂર્ણતા તરફ જઈ રહ્યો છે, આવતીકાલે ધીરજ આખ્યાન ગ્રંથ પૂર્ણ થશે. એનું આ છેલ્લું કડવું 64મું એને સ્વામી અહીં લખે છે. ધીરજ આખ્યાન છે આનો નામ જી
ધીરજ વાળાનું સારસે કામજી, ગાશે સાંભળશે કરી હૈયે હામજી, તેહ જન પામશે પ્રભુનો ધામજી. ધીરજ આખ્યાન ગ્રંથની અંદર સદગુરુ નિષ્કુળાન સ્વામી અંતિમ કડવું જે 64 છે એમાં એમ લખે છે, આ ધીરજ આખ્યાન ગ્રંથ, આ ગ્રંથનું નામ ધીરજ આખ્યાન છે. જે ધીરજવાળા હશે અને થશે એનું કામ આ ગ્રંથ કરશે. ગાશે કોઈ અને સાંભળશે, હૈયે કરી હામજી. અતિ ઉત્સાહથી આ ગ્રંથને જે ગાશે, અતિ ઉત્સાહથી આ ગ્રંથને જે સાંભળશે, તે જન પામશે પ્રભુનું ધામજી. સ્વામીએ કેટલા રૂડા આશીર્વાદ આપ્યા. આ મોટા સાધુઓની દયા જો. એવું નથી કહેતા કે તમે ધીરજને કેળવશો ત્યારે ધામને પામશો, પણ આ મોટા પુરુષો એમ કહે છે, પ્રેમથી તમે ગાશો અને પ્રેમથી તમે સાંભળશો, તે જન પામશે પ્રભુનું ધામજી. મેં જેટલા પ્રેમથી આ ગ્રંથને ગાયો હશે અને જેટલા પ્રેમથી તમે આ ગ્રંથને સાંભળ્યો હશે, સ્વામીના આશીર્વાદ આપણા માથા ઉપર છે કે તમે ચોક્કસ ભગવાનના ધામને પામશો. આ ગ્રંથનું ફક્ત વાંચન અને શ્રવણ કરવાથી જ ભગવાનના ધામને પામી જવાય છે. આપણો પ્રયત્ન ભગવાનના ધામને પામવા પૂરતો જ નથી, આપણો પ્રયત્ન ભગવાનનો રાજીપો પ્રાપ્ત કરવા માટેનો છે. ગ્રંથસ્થ થયેલી વાતોને જ્યારે આપણે હૃદયસ્થ કરીએ છીએ ત્યારે ભગવાનનો રાજીપો આપણી ઉપર બહુ થાય છે. આવા મોટા સાધુની આ મહેનત, આ છે ને, આ કડીઓ આટલી બધી લખવીને બહુ કામ છે મોટું. ક્યારેક ક્યારેક ભગવાનને ગુરુજીની પ્રેરણાથી થોડુંક લખીએ છીએ ને તો એ ખબર પડી જાય છે કે આ લખવું એટલે શું, કેટલું કઠણ છે, વિચારવું પડે. એ તો ઠીક છે, આવા મોટા પુરુષોની કલમ તો હાલી જાય, પણ લખવા માટે શારીરિક જે આ આંગળી અને હાથ ઉપર જે કષ્ટ આવે, એ કષ્ટને ખાલી કોઈ વિચારે ને, તમે આ જે કડવા સ્વામીના લખેલા છે ને, આ કડવાને બેઠે બેઠા ખાલી એક નોટમાં ઉતારો અને ઉતારો અને ઉતારીને ખાલી જુઓ કે તમારા હાથને શું અનુભવ થાય છે. હવે એવા આવા તો હજારો ગ્રંથ જે સંતોએ લખ્યા, મંદિરોની કમાનો ઘડી, ચૂનાની ચક્કીઓ પીલી, રસોઈ કરી, કચરા પોતા કર્યા, ગાર માટી ખૂંદ્યા, ક્યારે એ સંતોએ આ બધું કર્યું હશે? ક્યારે સૂતા હશે, ક્યારે જાગતા હશે, ક્યારે જમતા હશે? આશ્ચર્યની વાત છે. બહુ ઊંડાણથી આ તો તમને આનો અનુભવ જ ના હોય, તમારે કલાક કથા સાંભળીને છોટું થવાનું હોય એટલે, પણ તમે કંઈક લખો તો જ તમને ખબર પડે કે ઓહો, આ સંતોની મહેનત એટલે શું મહેનત છે. આપણું મસ્તક આવા મોટા સાધુના ચરણમાં અખંડ ઝૂકેલું રહે. આપણને એમ થાય કે મારા માથાને જો આવા સાધુના ચરણમાં મૂકવા મળે ને તો એ મારા મોટા ભાગ છે. ચરણમાં માથું, કોઈ મોટા પુરુષના ચરણમાં માથું મૂકવા મળે છે, એ જ આપણા ભાગ્ય છે. ધીરજ આખ્યાન ગ્રંથ જે ગાશે કે જે સાંભળશે, સ્વામીના આશીર્વાદ છે, ભગવાનના ધામને પામશે. કેવું ધામ પામશે એ સ્વામી લખે છે. મેં તમને સ્વામી કે જે આશીર્વાદ દીધા છે, એ આશીર્વાદ મારા કેવા છે, તમે કેવા ધામને પામશો, તમે એ ધામમાં જઈને શું કરશો, એ ધામમાં જઈને તમને કેવું સુખ મળશે, સ્વામી કે એની વાતને સાંભળો. ધામ પામશે પ્રભુ તનુ જીયા કાળ માયાનો ક્લેશ નહીં, અટળ સુખ આનંદ અતિ
ते तो कोटि कवि न सके कही। स्वामी के एवा सुख ने पामशो काळ कर्म ने माया एनो ज्यां प्रवेश नथी। अटळ सुख ने आनंद थी कोटि कवि न सके कही। करोड़ों कवियो भेगा थाय तो पण ए सुखनु वर्णन ना करी सके एवी ए धाम एवुं ए धाम छे। दिव्य भूमि दिव्य मंदिर दिव्य देहदारी त्या जन रहे। दिव्य पदार्थ दिव्य वस्तु दिव्य सुख ते सहूल हे। स्वामी के धाम केवू छे ते धाम दिव्य भूमि छे। दिव्य भूमि तेज तेज जिया तेज अंबार तेजो मय तान तेना रे। तेजो मय जिया सर्वे आकार तेजो मय तान एना रे। ये धाम केवू छे स्वामी के दिव्य भूमि छे અને એની અંદર દિવ્ય એક મંદિર છે। શ્રીજી મહારાજે મધ્યના 13માની અંદર લોયાના 14માની અંદર વાત કરી। એક તેજનો રાશિ છે અને તેજને મધ્ય એક સિંહાસન છે। એ સિંહાસનની અંદર પુરુષોત્તમ નારાયણ બેઠા છે। અનંત કોટી મુક્તો ચારે બાજુ મુક્તોની મંડળીઓ ભરાઈને બેઠી છે અને બધાય પુરુષોત્તમ નારાયણનો રસ પીવે છે, મૂર્તિનો રસ પીવે છે। દિવ્ય ભૂમિ છે, દિવ્ય ભૂમિની અંદર દિવ્ય એક સિંહાસન રૂપી મંદિર છે। દિવ્ય દેહધારી ત્યાં રહે છે। દિવ્ય દેહધારી એટલે મુક્ત ભાવને પામેલા જે મહામુક્તો અનાદિ મુક્તો એ બધાય ત્યાં રહે છે। ત્યાં દિવ્ય બધા પદાર્થો છે, દિવ્ય બધી વસ્તુઓ છે। દિવ્ય સુખ તે સહુ લહે એવું સુખ, એવું સુખની અનુભૂતિ છે, એવા સુખની અનુભૂતિ છે। એક વખત જેને સુખનો લેસ ખબર પડે છે, લેસ એ સુખનો લેસ જેને ખબર પડે છે, એ સુખનો સમુદ્ર નહીં, એ સુખનો લેસ, એ જે સુખ છે એના અબજમાં કરોડમાં ખરબમાં ભાગનો સુખનો જેને અનુભવ થાય છે એક જ વખત, એની ચિત્તની વૃત્તિ અનંત કોટી બ્રહ્માંડોમાં કોઈ એવી સંપત્તિ નથી, કોઈ એવું રૂપ નથી, કોઈ એવો રસ નથી, કોઈ એવો ગંધ નથી, કોઈ એવો સ્પર્શ નથી એના મનની વૃત્તિને ચલાયમાન કરી શકે। જેને દિવ્ય ભૂમિકાના સુખના ખરબમો ભાગ પણ એક વખત કોઈ જન્મમાં અનુભવી લીધો એવા જીવાત્માને કરોડો બ્રહ્માંડોની સંપત્તિ ત્રણખલા જેવી થઈ જાય એટલું તો એ ધામના ખરબમાં ભાગમાં સુખ છે। જો એ ધામના ખરબમાં ભાગમાં એટલું સુખ હોય તો એ ધામનું સુખ કેવું? એ ધામનું સુખ જો એટલું હોય તો એ ધામના જે ધામી છે એમાં સુખ કેટલું? અને એ ધામી અખંડ પોતાના સુખે કરીને સુખિયા છે, એ સુખનો જે ભોગતા થાય એ કેટલો સુખ્યો હોય, કેટલો સુખ્યો હોય, કેટલો સુખ્યો હોય, એ કેટલો પૂર્ણ કામ હોય આ જગતની કોઈ કોઈ પણ સંપત્તિ, કોઈ પણ વસ્તુ, કોઈ પણ માન મોટપ, કોઈ પણ પ્રકારનું, અહીંથી પ્રકૃતિ પુરુષ સુધીનું કોઈ વસ્તુ એને બંધન કરવા સમર્થ થાય નહીં। એ દિવ્ય ભૂમિ રોજ આનો વિચાર કરો। ભગવાનનો નિષ્કામ ભક્ત છે, ભગવાન પાસે ચતુર્ધામ મુક્તિને પણ ઈચ્છતો નથી એવું વચનામૃત પ્રથમનું 43મું કહે છે। પરંતુ ભગવાનના ભક્તોએ નિષ્કામપણું આવતા તો ઘણી સમજણ માગી લે, ત્યાં સુધી ધામનું સકામપણું અવશ્ય રાખવું। આપણે એટલા સમર્થ હોઈએ, આપણે એટલા સમર્થ હોઈએ કે આપણને કોઈ જગ્યાએ બંધન જ નથી થાય એવું, કોઈ સુખ દુઃખમાં આપણી મતિ ચલાયમાન નથી થાય એવી, તો ભગવાનના એ કીધું એ પ્રમાણેના ભગત થવા પ્રયત્ન કરાય, નહીં તો ભગવાનના ધામ, ભગવાનનો સુખ, ભગવાનની મૂર્તિ, ભગવાનના મુક્તો, ભગવાનની એ સભા, ભગવાનનો એ ચિદાકાશ રૂપી મહેલ ત્યાં પહોંચવા માટેની ઈચ્છા તો અવશ્ય રાખવી।
એ ઈચ્છા રાખવાથી આ જગતની ઈચ્છાઓ ટળે છે. આ જગતની સંપૂર્ણ ઈચ્છાઓનો વિરામ થઈ જાય, આ જગતની સંપૂર્ણ ઈચ્છાઓ નાશ થઈ જાય, ત્યાર પછી પરમાત્માના ધામની જ ઈચ્છા રહે. ત્યાર પછી નિષ્કામ સંકલ્પ કરવા, મહેનત કરવી કે હવે મહારાજની ઈચ્છા હોય એમ. બાકી ધામનો લોભ રાખવા જીવ એવો છે, કોઈ એક લોભ જાગે ને તો બીજું છૂટે. ડોલરનો લોભ જાગે તો રૂપિયા છૂટ્યા, વિદેશનો લોભ જાગ્યો તો દેશ છૂટ્યો, એમ ધામનો લોભ જાગશે ને તો આ લોકનું બધું પંચવિષય છૂટશે. પહેલાં તો એ જ કરવાનું. આપણે પહેલેથી નિષ્કામ થઈ જઈએ ને તો નથી સકામ રહેતા, નથી નિષ્કામ રહેતા, કેવળ પામર રહીએ છીએ. આવું થાય માટે ઓલી આશા તો રાખવી. દિવ્ય વસન દિવ્ય ભૂષણ કેવું છે એ ધામ કેવું છે? તો કે દિવ્ય ભૂમિ, દિવ્ય મંદિર, દિવ્ય દેહધારી ત્યાં રહે, દિવ્ય પદાર્થ ને દિવ્ય વસ્તુ, દિવ્ય સુખ તે સૌ લે. દિવ્ય વસન દિવ્ય ભૂષણ દિવ્ય સરવે સાજ સમાજ, દિવ્ય સિંહાસન ઉપરે આપે બેઠા શ્રી મહારાજ. ત્યાં તો દિવ્ય વસ્ત્રો છે, દિવ્ય આભૂષણો છે, દિવ્ય બધો સાજ અને સમાજ છે, અને દિવ્ય સિંહાસન ઉપર ત્યાં મહારાજ બેઠા છે. ત્યાં એક પણ વસ્તુ એવી નથી જે માયિક હોય, ત્યાં એક પણ વસ્તુ એવી નથી જે નાશવંત હોય. ધામ રૂપે મુક્ત છે, પદાર્થ રૂપે મુક્ત છે, વસ્તુઓ રૂપે મુક્ત છે, જે જે વસ્ત્રો છે એ રૂપે મુક્તો છે, અલંકારો રૂપે મુક્ત છે. કોઈ મુક્ત ભગવાનના કુંડળ બન્યા છે, કોઈ મુક્ત ભગવાનનો હાર બન્યા છે, કોઈ મુક્ત ભગવાનનું પીતાંબર બન્યા છે, કોઈ મુક્ત ભગવાનનો ખેસ બન્યા છે, કોઈ મુક્ત ભગવાનનો મુગટ બન્યા છે, કોઈ મુક્ત ભગવાનના બાજુબંધ બન્યા છે, કોઈ મુક્ત મહારાજના મોજડી બન્યા છે. ત્યાં તો જેને જેવો સંકલ્પ થાય, ત્યાં જેને મહારાજની જેવી રીતે સેવા કરવી હોય એવી રીતે મુક્તો ભગવાનની સેવામાં લાગી જાય છે. કેટલી આનંદની એ ભૂમિકા હશે, કલ્પના કરો કે ત્યાં આગળ રહેલા મુક્તોને બીજી કોઈ પ્રવૃત્તિ જ નથી, કેવળ મહારાજમાં જોડાઈ રહેવું, આટલી જ પ્રવૃત્તિ છે. આ વાતને જ્યારે છૂટે છે ત્યારે અનેક ઉપાધ્યોનું જીવ અનેક ઉપાધ્યો વચ્ચે ઘેરાઈ જાય છે, અનેક ઉપાધ્યો વચ્ચે. જ્યારે પ્રેમાળ વૃત્તિ એક ભગવાનમાં રાખી જાનપણા રૂપ દરવાજા ઉપર બેસીને ગરડા અંત્યના નવમા પ્રમાણે એક પ્રેમાળ વૃત્તિ ભગવાનમાં રાખી, એક વૃત્તિએ કરીને ભગવાનની સેવા કરતા કરતા બીજી જાનપણા રૂપ દરવાજા ઉપર બેઠીને થતી જે કોઈ સંસાર કે સત્સંગ સંબંધી પ્રવૃત્તિ છે એ ક્યારેય બાદ નથી કરતી. જાનપણા રૂપ દરવાજા ઉપર બેઠા વિના થતું બધું જ એ મૂર્તિના સુખમાં વિક્ષેપ કરે છે. એ જે મુક્તો સુખને અનુભવે છે, એક વસ્તુ નક્કી છે, જ્યાં સુધી એ સુખની અનુભૂતિ નથી થતી ત્યાં સુધી એની ભૂખ નથી લાગતી. જ્યારે એની અનુભૂતિ થાય છે ત્યારે અઢળક ભૂખ લાગે છે, અઢળક ભૂખ લાગે છે. ત્યારે વારે વારે એવા જ સંકલ્પો થાય છે કે ક્યારે આ દેહ મૂકું ને ક્યારે એ સુખને પામું, ક્યારે આ તમામ પ્રકારના જાનપણા રૂપ દરવાજા ઉપર બેસવાની પ્રવૃત્તિને પણ એક દિવસ મૂકીને અખંડ આ પુરુષોત્તમ નારાયણની મૂર્તિ રૂપી પ્રવૃત્તિ જ કરવી છે. એવા વિચારો એના સુખના સ્પંદનો અડ્યા પછી થાય છે. એવા પુરુષોત્તમ નારાયણ ત્યાં સિંહાસનની અંદર બિરાજેલા છે, દિવ્ય વસ્ત્રોને દિવ્ય ભૂમિકા એ છે. સ્વામી કે મારા આશીર્વાદથી તમે બધા ત્યાં પહોંચવાના છો, આવું આપણને નિષ્કુળન સ્વામી કહે છે. સ્વામી કે મેં તમને જે આશીર્વાદ દીધા છે એ આશીર્વાદનું ફળ તમને એક દિવસ આવું જોવા મળશે, જો વિશ્વાસ આપણને મોટા પુરુષના વચનમાં હોય તો. નક્કી રાખવું કે આવા મોટા પુરુષના આશીર્વાદથી એક દિવસ આવા સુખનો ભોગતા હું પણ થઈશ. આ બધું જ જે થાય છે મોટાના આશીર્વાદથી થાય છે,
મોટાની કૃપાથી થાય છે. આપણી મહેનત, આપણા પુરુષાર્થ એનાથી કશું થતું નથી. પુરુષાર્થ અને મહેનત તો ખાલી મોટાને રાજી કરવા માટે છે. આપણા પુરુષાર્થ કેટલાને આપણી મહેનત કેટલી. સ્વામી એમ ના કીધું કે આવા ધીરજવાળા થશો ત્યારે ધામને પામશો. આટલા મોટાની દયા વિચારો. એને એવું ના કીધું કે તમે જ્યારે આવા ધીરજવાળા થશો ત્યારે આ ધામને પામશો. એને કેટલું સરળ કરી દીધું કે તમે આ ગ્રંથને સાંભળશો, આ ગ્રંથને ગાશો, તો પણ તમે આવા ધામના સુખને પામશો. કોઈ કસોટી નહીં, કોઈ પરીક્ષા નહીં, કોઈ સમજણ નહીં. તમે ગાઓ સાંભળો, તમે ગાઓ સાંભળો, હૃદયથી ગાઓ, હૃદયથી સાંભળો, હૃદયથી ગાઓ, હૃદયથી સાંભળો. સ્વામી કે મારા હૃદયના આશીર્વાદ છે, તમે અક્ષરધામની અંદર સુખ લેશો. કરોડો જન્મની કસર ભગવાનના મોટા સાધુ પોતાના માથે લઈ લે છે એનું પ્રત્યક્ષ ઉદાહરણ આ ગ્રંથ છે. ઘણા મોટા મોટા પુરુષોએ જે ગ્રંથો કર્યા, બહુ જ નાના નાના ગ્રંથો હોય પણ એ ગ્રંથોની અંદર એ મોટા એ આશીર્વાદ એવા જબરા આપ્યા કે આ ગ્રંથને કોઈ વાંચશે, સાંભળશે, એને ભગવાનના ધામની પ્રાપ્તિ થશે અને અંતે ભગવાન લેવા આવશે. કેટલું સરળ, કેટલું સહજ આ મોટા પુરુષોએ કાર્ય કર્યું. ત્યાં આગળ દિવ્ય સિંહાસન ઉપર સ્વામી કે મારા મહારાજ બેઠા છે અને ત્યાં આગળ એવું છે, દિવ્ય પૂજા વળી દિવ્ય પુષ્પ, દિવ્ય ચંદન દિવ્ય મણિમાળ, મહાસુખમય મૂર્તિને પ્રેમે પૂજે છે મરાળ. સ્વામી કે ત્યાં તો બધો દિવ્ય પૂજાપો છે, ત્યાં કંકુ છે, ચોખા છે, અબીલ છે, ગુલાલ છે, બધું જ છે. ત્યાં બધો પૂજાપો છે, ત્યાં પુષ્પો પણ છે, ત્યાં ચંદન અને દિવ્ય મણિઓની માળા પણ છે. એ બધું જ દિવ્ય છે, બધા જ ઉપચારો રૂપે મુક્તો થયા છે. મુક્તો, કોઈ મુક્તને પૂજા કરવી હોય ને તો બીજા મુક્ત કે મારે કંકુ ચોખાને, મારે કંકુ ચોખાને અબીલ બધું થવું છે, ત્યારે ઓલા મુક્ત કે મારે પૂજા કરવી છે, તમે એ રૂપે થઈ જાઓ, હું એનાથી પૂજા કરી લઉં. કોઈ મુક્ત કે મારે થાળી રૂપે થવું છે, હું એ સેવા કરીશ. મુક્ત મુક્તની સેવા કરે, દાસના દાસ, દાસના દાસ. એ દાસના દાસની જે ભાવના છે એ ધામની અંદર પણ મટતી નથી. કોઈ મહામુક્ત છે ને એ મુક્તને મહારાજની પૂજા કરવી છે, તેમને પૂજાપાની જરૂર પડે, થાળીની જરૂર પડે, વાટકીની જરૂર પડે, ત્યારે બીજા મુક્તો મહારાજની સેવામાં એ મુક્તની સેવા દ્વારા જોડાય છે કે હું તમારી વાટકી થઉં, હું તમારું કંકુ થઉં, હું તમારા ચોખા થઉં, લો તમે મારો ઉપયોગ મહારાજની પૂજામાં કરો. અને ઓલા મુક્ત એ કંકુ અને ચોખાથી જ્યારે મહારાજનું પૂજન કરે ત્યારે ઓલા જે મુક્ત છે, દાસાનું દાસ થયેલા મુક્ત છે, એને મૂર્તિનો સંબંધ થાય છે. દાસાનું દાસ, દાસાનું દાસનો ભાવ બહુ ઊંડો છે. આ લોક પૂરતો મર્યાદિત નથી, ધામની અંદર પણ દાસાનો દાસ ભાવ કેવી રીતે મુક્ત વાટકી થતા હશે, શા માટે વાટકી થાય, શા માટે મુક્ત કંકુ થાય, શા માટે, કેમ એ પોતે પૂજા ના કરવા માંડે. ક્યારેક એવું થાય કે જે મુક્ત અત્યારે પૂજા કરે છે એ મુક્ત બીજા મુક્તની સેવા માટે એ ક્યારેક વાટકી બને અને ઓલા મુક્ત પૂજા કરે, એ ક્યારેક કંકુ બને અને ઓલા મુક્ત પૂજા કરે, એ ક્યારેક કુંડળ બને અને ઓલા મુક્ત કુંડળ ધરાવે, ક્યારેક કુંડળ રૂપી થયેલા મુક્ત એ પોતે મુક્ત શરીરને ધારણ કરી અને બીજા મુક્તને કુંડળ રૂપે ધરાવે છે, ક્યારેક એ કુંડળ રૂપે થયા છે જે મુક્ત એ પાછા મુક્તાકારે થઈને જે એમને એમને ધરાવ્યા હતા એને કુંડળ રૂપે ધરાવે છે. ત્યાં તો આવી બધી રમતો છે, ત્યાંની રમત અને ત્યાંનું સુખ એ આખું નોખું છે. રાગ દ્વેષ ઈર્ષા છળ કપટ માન તાન વખાન બધાથી દૂર જ્યારે આપણે રહેશું, બધાથી દૂર રહેશું, આ લોકથી આપણા આત્માને હાવ નોખો રાખીશું, આ લોકમાં રહેવા છતાં જળ કમળ વત રહેવાના વિચારોમાં રહેશું, આ તો બધું મૂકવું જ છે અને મૂક્યું જ છે, આ તો બધું મૂકવું જ છે અને મૂક્યું જ છે, આ તો બધું કર્યું જ છે ને હવે મૂકવું જ છે, આ કરવાથી આજ સુધી કોઈને ફાયદો થયો નથી, થશે નહીં, આવા વિચારો આ લોકમાં રાખવા.
અને એવા વિચારો આ લોકમાં જે રાખે છે ને, પરલોકના અનુભવો, પરલોકની દ્રષ્ટિ, પરલોકનું વિઝન, પરલોકની સૃષ્ટિ, આ બધું એની નજર સામે તરવા લાગે છે. અને જ્યારે એ સૃષ્ટિ તરવા લાગે છે ને, જ્યારે દિવ્ય ભૂમિકાઓ તરવા લાગે છે ને, ત્યારે ચિત્ત ક્યાંય ચોંટતું નથી. પછી તો શું થાય, ઢહળે છે, ઢહળે છે. બળદને કામ ના કરવું હોય પણ ખેડૂત એને જોડે તો જોડાઈને બળદ ખેંચે છે. એમ જેને સુખના અનુભવો થાય ને, એને આ લોકમાં ઢહળવાનું છે. ઢહળે છે, ઢહળે છે, પૂરું કરે છે. આ મોટા પુરુષો જે મહારાજના પૃથ્વી પર આવેલા છે ને, રખે કોઈ એવું ના માને કે એ પુરુષો આ લોકમાં સુખ ભોગવે છે. કોઈ એવું ના માને કે એ પુરુષો આ લોકમાં આવીને સારા સારા મેવા મીઠાઈઓ જમે છે, એ પુરુષો આ લોકમાં આવીને મોટી મોટાઈઓ અને મોટા હાર ભોગવે છે. ભૂલી જાય આ વાતને. એવા મોટાને આ લોકની આપેલી મોટાઈઓ કાદવ જેવી લાગે છે. એવા મોટાને આ લોકમાં આ લોકમાં પૂજેલા ચંદન અને આ લોકના પહેરાવેલા હારે સર્પ સમ અને કાદવ સમ લાગે છે. એને આ લોકની માન મોટાઈઓ એ તો લોહી જેવી લાગે છે. એને નથી ગમતું, એ નથી ગમતું. કરવું પડે છે, કરે છે, બધું કરે છે, પણ એ કરવા પાછળનો આશય એક જ છે, મારા મહારાજની ઈચ્છા છે આવી, મારા મહારાજે મને આના માટે નિર્મ્યો છે એવું જાણીને કરે છે. એ આમ વિચારે છે, મારા આશરે આટલા સુખે ભજન કરે છે, એને સુખ મળે છે માટે હું કરું છું, એના આશયમાં આ રહ્યું છે. પણ ઘણી વખત જીવનું એટલું નીચું લેવલ છે, એટલું નીચું લેવલ છે, એ પોતા જેવા જ મોટાને સમજે છે, એ પોતા જેવા જ મોટાને જોવે છે, એ પોતા જેવા જ મોટાને વિચારે છે. કદાચ ક્યારેક ભાવ થઈ ગયો તો પાછો ક્યારેક ભૂલી જાય છે. જીવની આ કઠિનાઈ છે. અને આ કઠિનાઈ જીવની જ્યારે ટળી જાય છે, ત્યારે મોટા જે સુખમાં રહે છે, જીવાત્મા પણ એ જ સુખમાં રહેતો થઈ જાય છે. મુમુક્ષુની અંદર સત્પુરુષના ગુણ આવે છે, પ્રથમનું 67મું. જ્યાં સુધી મોટામાં આ દ્રષ્ટિકોણ બંધાણો નથી, અથવા તો 2 કલાક બંધાણો, 2 કલાક નથી બંધાણો, તો 2 કલાક જે નથી બંધાણો એમાં ધામનો સુખ ટળી જાય છે. ગુણાતીતાનંદ સ્વામી કે મોટાને વિશે સદભાવ એ જ નિર્વાસનિકપણાનો હેતુ છે. નિર્વાસનિક જ્યારે જીવ થાય છે ત્યારે ભગવાનનું સુખ આપોઆપ આવે છે. અને મોટાને વિશે જે સદભાવ છે એ જ નિર્વાસનિકપણાનો હેતુ છે, બીજો કોઈ હેતુ જ નથી. નિર્વાસનિક થવા માટેનો જો કોઈ હેતુ હોય, નિર્વાસનિક થવા માટેનું જો કોઈ કારણ હોય, તો કોઈ મોટામાં સદભાવ. કેટલો સદભાવ, કે આ કેટલા દયાળુ છે, કેટલા દયાળુ છે, કેટલા કૃપાળુ છે. જેને આ લોકનું સુખ નથી ગમતું, જેને આ લોકનું કોઈ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ નથી ગમતા, જેની વૃત્તિ કેવળ પરમાત્મામાં લાગેલી છે, જેને ભગવાનના ધામ સિવાય બીજું કાંઈ ગમતું નથી, મુક્તોની પંક્તિ સિવાય બીજું કાંઈ ગમતું નથી, એવા મહામુક્ત મારી માટે, મારા કલ્યાણાર્થે આ પૃથ્વી પર દેહ ધારીને મારા ભાવને અંગીકાર કરે છે, માન અપમાનને સહન કરે છે, સ્તુતિ નિંદાને સહન કરે છે, મારા તરફથી જતા ભાવો અને કુભાવોને સહન કરે છે, બધું પી જાય છે અને મને તારવા માટેનો પ્રયત્ન કરે છે. નથી એને મારી પાસેથી કાંઈ લેવું, નથી એને મારી પાસેથી કાંઈ જોતું, તો પણ કેવા દયાળુ ને કૃપાળુ છે. ગુણાતીતાનંદ સ્વામી વાતોમાં કહે છે, આ સાધુ તો ભગવાનથી પળ માત્ર છેટે રહેવા નથી રહ્યા છે, એ જીવના કલ્યાણને અર્થે રહ્યા છે. પળ માત્ર છેટે રહેવા નથી, પળ માત્ર રહ્યા છે એ જીવના કલ્યાણને અર્થે રહ્યા છે. આ બધું જ અનુભવાય છે ક્યારે, કે મોટા પુરુષ થકી એની અનુભૂતિનું જ્યારે આપણને કંઈ જ્ઞાન મળે, એનું ગુહ્ય જ્ઞાન જ્યારે આપણને મળે, ત્યારે આપણને એમ ખબર પડે કે ઓહો હો, મને જ આમ વર્તે છે તો આ મોટા કેવા હશે, મને જ આવું વર્તે છે તો મોટા કેવા હશે. મહારાજે કહ્યું, જેમ જેમ મુક્તપણું આવતું જાય એમ એને એમ થાય, મેં જેવા ભગવાનને જાણે આવો તો ભગવાને મને કર્યો છે તો એ ભગવાન કેવા હશે. પરનું પરપણું જણાતું જાય, એમાં સત્સંગ એટલો દિવ્ય ને એટલો અલૌકિક ને એટલો ઊંડો ને એટલો ઘેરો ને એટલો ગંભીર છે કે રોજ પરનો પર જ જણાતો જાય, રોજ પરનો પર જણાતો જાય. વિચારને પામ્યો હોય તો, પંચાળાનું પહેલું વચનામૃત જો વિચારને પામ્યો હોય તો આ સત્સંગ તો સારંગપુરના 17મા પ્રમાણે પરનો પર, પરનો પર, પરનો પર જ જણાયા કરે. સત્સંગ એવો છે, અલૌકિક સત્સંગ છે, અલૌકિક. પુરુષોત્તમ નારાયણ અલૌકિક છે
એના મોટા પુરુષો અલૌકિક છે, સંતો ભક્તો અલૌકિક છે, સત્સંગના શાસ્ત્રો અલૌકિક છે, સત્સંગની રીત અલૌકિક છે, સત્સંગની અંદરનું બધું વર્તન અલૌકિક છે. દ્રષ્ટિ પહોંચે તો જ ખબર પડે મહારાજ, કે ગબરગણને કાંઈ ખબર ના પડે. બુદ્ધિવાળાનું કામ છે. મહાસુખમય મૂર્તિ પ્રેમે પૂજે છે મરાડ, જે સિંહાસન, દિવ્ય સિંહાસન ઉપર બેઠેલા દિવ્ય મહારાજ એના ત્યાં દિવ્ય મુક્તો દિવ્ય ઉપચારોથી પૂજન કરે છે. લઈ પૂજા નિજ જનની થઈ પ્રસન્ન પુરુષોત્તમ, પછી અમૃત ભરી આંખ શું જુએ છે સૌને પરબ્રહ્મ, પછી અમૃત ભરી આંખ શું જુએ છે સૌને પરબ્રહ્મ. સ્વામી કે છે લઈ પૂજાની જ જનની, જે મુક્તો ત્યાં મહારાજની પૂજા કરે છે એ બધાય મુક્તોની પૂજાને ભગવાન લઈ બહુ રાજી થાય છે. અક્ષરધામની અંદર બોલવા કરતા જાજુ છે ને, જોવાની ભાષા છે, આંખની ભાષા છે, ત્યાં આગળ આંખની ભાષાથી હૃદયની ભાષાથી વાતો થાય છે. હૃદયની દિવ્ય દિવ્ય ભાષામાં વાતો થાય છે. ત્યાં ઘોંઘાટ નથી, ત્યાં કોઈ અવાજ નથી, સતત એક શાંતિનો નાદ અને સતત એક શાંતિનો તેજનો ફુવારો, સતત એ મૂર્તિમાંથી અનંત પ્રકારની દિવ્ય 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 સુખની અનુભૂતિઓ, સતત એ મૂર્તિમાંથી નીકળતી એક કિરણના કરોડમાં ભાગમાં અપાર ને અપાર ને અપાર ને અપાર દિવ્ય સુખ રહ્યું છે. એક કિરણના ખરબમો ભાગ જેને અનુભવાઈ જાય, આ લોકની કોઈ સંપત્તિ એને બંધન ના કરી શકે. મહારાજ કે અમારે તો નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું ચિંતવન કરીએ તેમાં જેવું સુખ છે એવું 14 લોકના રાજ્યને વિશે પણ નથી. 14 લોકનું રાજ્ય એ મને મળતું હોય અને એક બાજુ પર નેત્ર મીચીને ભગવાનની મૂર્તિનું સુખ મળતું હોય તો 14 લોકનું રાજ્ય એ ત્રણખલા જેવું લાગે છે. આ ભગવાનની સમજણ, ભગવાને આ સમજણ આપણા માટે આપી છે. એ સુખ એવું છે, માટે આ લોકના તમામ સુખોમાંથી વિરક્તિ પામીએ. બહુ રસ ભોગવ્યા, બહુ રૂપ ભોગવ્યા, બહુ ગંધ ભોગવ્યા, બહુ સ્પર્શ ભોગવ્યા, એક શબ્દ સ્પર્શ અને રૂપ રસ ગંધથી હજુ આજ દિવસ સુધી તૃપ્તિ થઈ નથી. કેટલું આ જીભડીને ખવડાવ્યું, કેટલું આ આંખડીને દેખાડ્યું, કેટલા કાનને સંભળાવ્યા શબ્દો, કેટલી ગ્રામ્ય વાતો આ જીભોએથી કરી છે, પણ હજુ સુધી એમાં તૃપ્તિ થઈ નથી, એમાં કોઈને તૃપ્તિ થાય નહીં. હવે તો ભૂખ જગાડીએ ભગવાનના ધામની, હવે તો લગ્ની લગાડીએ ભગવાનની મૂર્તિની, હવે તો બસ ઈશક એક રાખીએ મુક્તોની પંક્તિનો, અને ભળવું છે એ અનાદિ મુક્તની ભેગા જઈને ગોપાળાનંદ, મુક્તાનંદ, બ્રહ્માનંદ, નિત્યાનંદ, સુકાનંદ, નિષ્કુળાનંદ, એ જે બેઠા છે પર્વતભાઈ, દાદો ખાચર, લાડુબા, જીવુબા, એ બધા જ્યાં બેઠા છે, દાદા ગુરુજી આદિ કાખી આપણી ગુરુ પરંપરા જ્યાં બેઠી છે, પૂજ્યપાદ ગુરુજી જેવા સદગુરુ ત્યાં રહ્યા થકા પૃથ્વી પર આપણને દર્શન આપે છે, એ ભૂમિકાએ જઈ અને એ ભૂમિકાની અંદર ગોઠનથી ગોઠણ ડાબીને એમની ભેગા, એમની કૃપાથી, એમના દાસના દાસ થઈને પુરુષોત્તમ નારાયણની મૂર્તિનું સુખ લેવું છે. આની માટે કમર બાંધીએ, કમર બાંધીએ, વિચાર આ રાખી મૂકીએ, બધું કરતા વિચાર આ રાખી મૂકીએ, પહોંચવું છે. તેહ સમાન, એ જ્યારે પૂજા કરે છે, જ્યારે સ્વામી કે બધા મુક્તો પૂજા કરે છે પુરુષોત્તમની, ત્યારે ભગવાન શું કરે છે, પછી અમૃત ભરી આંખ શું જુએ છે સૌને પર બ્રહ્મ. અક્ષરધામમાં ભગવાન ખાલી મુક્તની બાજુ આમ અમૃત ભરી દ્રષ્ટિ નાખીને જોવે છે ને, ત્યાં તો મુક્તોને એમ લાગે કે ઓહો હો, અમારું કરોડો યુગોથી થતી, અમે જે કાંઈ થોડો ઘણો પ્રયત્ન કર્યો એનું ફળ અમને મળી ગયું, ભગવાનની નજર અમને મળી ગઈ. આમ ભગવાન અમૃત દ્રષ્ટિથી આખી મુક્તોની સભા બાજુ ધીરે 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 જોતા હોય, પણ કોઈ એક અક્ષરધામની અંદર એક સૌથી મોટી વિશેષતા એ છે, અબજો ને ખરબો મુક્તોને આ બેઠા છે, ત્યાં આગળ ખદ્યોતથી માંડીને મહાતેજ સુધીના મોટા ભેદ છે, અનાદિ મુક્ત ઊંચામાં ઊંચી સ્થિતિવાળા બેઠા છે, અને
કનિષ્ઠમાં કનિષ્ઠ મુક્ત પણ એ સભાની અંદર બેઠેલા છે, પરંતુ દરેક મુક્તને, એક એક મુક્તને એવું સુખ આવે છે કે મહારાજ મારી સામે છે, મહારાજ મારી સામે છે, મહારાજ મારી સામે છે. એવું નથી કે કરોડો માટે એક જ મહારાજ છે. જેટલા મુક્તો છે એટલા મહારાજ એ મુક્ત માટે છે. એ મુક્તની વૃત્તિ જેટલી એ મૂર્તિ સાથે સંલગ્ન એટલી એની ઊંચી સ્થિતિ છે. જેટલી એ વૃત્તિની અંદર તૂટવાનો ભાગ ઓછો એટલો એ મુક્ત ઊંચી સ્થિતિ છે. ત્યાં આગળ જે કાંઈ સ્થિતિ થાય છે ત્યાં આગળ જે મુક્તનો ભેદ છે એ વૃત્તિની તારતમ્યતા ઉપર છે. જેની વૃત્તિ જેટલી ભગવાનની મૂર્તિ સાથે વધારે સોલિડ એ મહામુક્ત છે. જેટલી વૃત્તિની અંદર બબલ છે, જેટલું વૃત્તિની અંદર ગેપ છે, જેટલું વૃત્તિની અંદર તૂટી છે, એવો જે મુક્ત છે એ એટલી એટલી સ્થિતિ પાછળ છે. એવા જે પાછળ રહેલા મુક્તો, એ આગળ રહેલા આવા મહામુક્તો એનો સમાગમ કરીને ધીરે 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 પોતાની વૃત્તિને સુધારે છે. અને વૃત્તિને સુધારતા સુધારતા એ વૃત્તિને એટલી એટલી બધી તીક્ષ્ણ અને એટલી બધી શાર્પ કરીને એટલી બધી જાડી ભગવાનમાં જોડી દે છે, પછી એ મહામુક્તની પદવીને પામે છે. એ બધી શરૂઆત અહીંથી કરવી પડશે. એ વૃત્તિ ભગવાનમાં રાખવાની શરૂઆત અહીંથી કરવી પડશે. એ મૂર્તિમાં જોડાવાની શરૂઆત અહીંથી કરવી પડશે. ત્યાં બીજુંય છે, ત્યાં મહેલોય છે, ત્યાં હિંડોળા ખાતે હિચકવાનુંય છે. કોઈ મુક્ત એવું હોય મને બસ આમાં જ સુખ આવી ગયું છે તો કંઈ વાંધો નહીં, મુક્તપણું તો છે જ ને. મહેલો છે, બગીચાઓ છે, બધું જ છે ત્યાં. બધા મુક્તો કોઈ બગીચા રૂપે થાય છે, કોઈ મહેલ રૂપે થાય છે, કોઈ હિંડોળા રૂપે થાય છે, કોઈ ખુરશી રૂપે થાય છે, કોઈ ટેબલ રૂપે થાય, બધી રીતે થઈ શકાય છે. અને ત્યાં બધું જ છે કારણ કે બધી પ્રકારના અહીંથી ત્યાં પૂગ્યા છે. એવું નથી કે જે બહુ જ નિષ્પૃહી હતા એ પૂગ્યા. હવે સ્વામીએ આશીર્વાદ દીધા કે તમે બધા ગાશો ને સાંભળશો તો પહોંચશો, તો આપણે બધા ત્યાં પહોંચીએ. અહીં કંઈક હરખી વૃત્તિ રાખવા કંઈક કર્યું ન હોય તો ત્યાં જઈને આપણે શું કરવાના? ત્યાં આપણે આવું જ કરવું પડે કંઈ કે હાલો હિંડોળા ખાતે હિચકીએ ને રમીએ ને કૂદીએ ને બધું એમ જ કરવું પડે તો જ પાર પડે. કારણ કે અહીંથી જે માલ પહોંચાડી દીધો ત્યાં, હવે એને રાખવા માટેનો ન્યાય પછી કંઈક બનાવવું પડે ને. એમ ભગવાને ન્યાય બધું બનાવી રાખ્યું છે. વિહારીલાલજી મહારાજે આ બધું ગ્રંથમાં લખ્યું છે કે આ બધું છે. મહામોટા મુક્તોએ જેને જેને ધામના દર્શન થયા, એને જેવી જેવી અનુભૂતિ થઈ ત્યારે એને અનુભૂતિમાં લખ્યું છે. એમાં આવું બધું જ લખાણ મળે છે, બધી પ્રકારનું છે. એને એવું નથી કે મૂર્તિને જ પીધા કરે છે, એવું નથી. એકલું આવું પણ છે કારણ કે અહીંથી સીધો પેલો રો માલ પહોંચી ગયો હોય એને તો ત્યાં પહેલાં રમાડવો પડે, કૂદાવવો પડે, પછી કહેવું પડે ઓલી બાજુ સભા થાય છે બેહજો આવે ત્યાં જઈને. પછી એ ગોપાળન સ્વામી મુક્તાન સ્વામી બધા સભા કરતા હોય ત્યાં જઈને બેહે, ત્યારે થોડું થોડું સાંભળતા સાંભળતા પછી એમ થાય કે એમ આવું સુખ હોય મૂર્તિનું? હા ભાઈ, ખાલી આટલું આ હિંડોળે હિંચકાવવાનું નહીં, તમે મૂર્તિનું સુખ એ લેવા જેવું છે. એમ કરતાં કરતાં પછી એમાં ઘરે. પણ વાત એટલી નક્કી, મોટા સાધુઓની કૃપાથી ના સત્સંગના પ્રતાપથી આ ધામને પામી જવાય. પામર જેવા હોય ને સ્વામી મહારાજ કે આ સત્સંગમાં તો પશુ જેવાનું કલ્યાણ થાય છે, મનુષ્યનું થાય એમાં શું કહેવું. ને પહોંચી ગયા પછી આગલી વાત આગળ. તેહ સમાનો સુખ સર્વે કેતા પણ કહેવાય નહીં, તેહ પામે છે સંત સાચા વાલાને વચને રહી. સ્વામી કે એ સમાનું જે સુખ જ્યારે ભગવાનની આ દિવ્ય ઉપચારોથી પૂજા થતી હોય અને દિવ્ય પૂજા કરી હોય ને ભગવાન જ્યારે અમૃત દ્રષ્ટિ રાખીને આપણી બાજુ મુક્ત આપણે હોઈએ ને જોતા હોય, એ જે સુખ મળે એ ભગવાનની દ્રષ્ટિમાંથી જે સુખ આવે, સ્વામી કે એ કહેતા પણ કહેવાય નહીં. આ તો અનુભવના ઓળકાર હોય. જેને અનુભવ્યું હોય એને ઓળકાર આવે, જેને ડીશ ખાધી હોય એને ઓળકાર આવે, જેને ખાધું જ નથી એને ઓળકાર શાના? એ તો વાત સાંભળે કેસર કેરી આવી હતી ને શીરો આવો હતો ને મોહન થાળાવો હતો, પણ જેને ખાધો હોય ને એને તો ઓળકાર આવે. આ સ્વામીના ઓળકાર છે. આ સ્વામીએ ઓળકાર રજૂ કર્યા છે પોતાના, કે એ પુરુષોત્તમ નારાયણની એક દ્રષ્ટિ મળી જાય જ્યારે મુક્તો પૂજા કરે ને પુરુષોત્તમ નારાયણના મુક્તોની હામું આમ મરક મરક હસતા હસતા જોવે, અને સ્વામી કે એ જ્યારે જોતા હોય ને ત્યારે જે સુખ આવે, સુખ આવે કહેતા પણ કહેવાય નહીં. સ્વામી કે બધું નથી કહી શકતો, જેટલી ડીશ ખાધી છે એટલી નથી કહેવાતી, જીભ પકડાઈ જાય છે,
કારણ કે સ્વામી કે એ જે અનુભવ કર્યો છે એ અનુભવ વાણીનો વિષય નથી, મનનો વિષય નથી, એ વિષય તો ફક્ત આત્માનો છે, આત્માનો છે. ભગવાનનું બધું સુખ જેટલું મોટા પુરુષોએ ભોગવ્યું છે ને અને ભોગવતા હોય છે ને એટલું આપણને કહી નથી શકતા, વર્ણન નથી કરી શકતા. મન અને વાણી અટકી જાય છે, કેવળ ત્યાં તો અશ્રુની ભાષા, કેવળ ત્યાં તો અશ્રુની કલમ રહે છે અને કેવળ ત્યાં તો હૃદયની અંદર રહેલી, હૃદયની રહેલી અનુભૂતિ રહે છે. બસ એ અનુભૂતિ એ સ્થૂળ ભાવ રૂપે, એ અનુભૂતિ છે એ સ્થૂળ અક્ષરો રૂપે અશ્રુ બની જાય છે. બાકી એનું સંપૂર્ણ જે વર્ણન છે, સંપૂર્ણ જે સુખ છે એનું વર્ણન કોઈ મહામુક્તો કરી નથી શક્યા, કરી શકશે નહીં. કારણ કે મન અને વાણીથી જે પર છે એને વૈખરી વાણીથી કેમ વર્ણવું? એ તો દિવ્ય વાણીનો વિષય છે, દિવ્ય મનનો વિષય છે, એવા વિષયને વર્ણન નથી થઈ શકતું. બસ મહામુક્તો થોડુંક લખી દે છે, થોડુંક બોલી દે છે, પણ જેવું છે એવું નથી કહેવાતું. એવું છે, સ્વામી કે જ્યારે ભગવાન જોવે છે ત્યારે એ સુખ જે આવે છે એ કહેતા પણ કહેવાય નહીં. અને ખરેખર બહુ મોટું સુખ. આપણે આમ એવું વિચારીએ ને કે આટલા મોટા બ્રહ્માંડમાં ભગવાન સ્વામિનારાયણ મારી પર નજર રાખીને બેઠા છે, મારા કેવડા મોટા ભાગ. આવડું મોટું બ્રહ્માંડનું કારભારું બ્રહ્માજી કરે અને આવા અનંતકોટી બ્રહ્માંડોના કારભારીઓ ભગવાનની નજરમાં નથી, બ્રહ્માજી જેવા અનંત બ્રહ્માઓ જેની નજરમાં નથી, એવા પુરુષોત્તમ નારાયણ મારા જેવા મચ્છરિયા જેવા જીવને નજરમાં રાખે અને વિચારે કે ઓ લોરિયો મારો, આ બ્રહ્માંડો અનંતકોટી બ્રહ્માંડો છે, એમાં આ બ્રહ્માંડની અંદર પૃથ્વી લોક ઉપર અમેરિકા દેશમાં, ભારતમાં, ઓસ્ટ્રેલિયામાં, લંડનમાં આ મારો ભગત રહ્યો, ઓલો દેખાતો નથી, ઓલો બસ એ છે. આજ સુધી પણ મારી જીવન જાણું છું, રાખો છો ખબર સારી, જીવન જાણું છું. ભગવાન ત્યાં રહ્યા થકા વિચાર્યા કરે છે, મારો ઓલો ભગત છે, મારો ઓલો સાધુ છે, ખબર રાખવી છે મારે એની. એનું પ્રારબ્ધ કઠણ છે નથી આવવા દેવું, એનું અન્વસ્ત્રનું દુઃખ નથી આવવા દેવું, એનું શારીરિક દુઃખ નથી આવવા દેવું, એનું માનસિક દુઃખ નથી આવવા દેવું, એની પડે પડે ખબર રાખવી છે. કેટલા દયાળુ, કેટલા દયાળુ, જેને મહામુક્ત અક્ષરધામમાં અનંત છે, મારીને તમારી બાજુ જોવાની કોઈ જરૂર જ નથી, એને કોઈ જરૂર નથી. એની પાસે અબજોની અબજોની સંખ્યામાં સંબંધીઓ એના, એ મહામુક્તો છે, એને મારીને તમારી સાથે સંબંધ બાંધીને શું કામ છે? પણ ન્યાથી મહામુક્તને એક રૂપમાં રાખ્યા થકા બીજા રૂપે આ પૃથ્વી પર મોકલે છે અને મોકલીને કહે છે કે આ જીવને જાઓ મળો, મારા વતી તમે મળો, મારા વતી તમે એને કંઠી બાંધો, મારા વતી તમે એને ઉપદેશ આપો, મારા વતી તમે એને સમજાવો, એને સમજાવો કે મારું શું ખાવું છે અને હું એને રાત ને દિવસ જતન કરીને સાચવીશ, એની આ લોકની બધી ચિંતા હું કરીશ અને પુરુષોત્તમ નારાયણ અદ્રશ્ય રૂપે મારું તમારું કેટલી સંભાળ રાખે છે, કેટલી સંભાળ રાખે છે. આપણા સંકલ્પ બાજુ જોયા કરે કે આનો આ સંકલ્પ છે ચાલો પૂરો કરી દો, આનો આ સંકલ્પ થયો છે ચાલો પૂરો કરી દો. આવડા મોટા, આવડા મોટા આપણા જેવા તુચ્છ જીવના સંકલ્પો હામો જોઈને બેઠા રે, એ જાણે છે કે આ તો બાળક છે, આવા સંકલ્પ ના કરવા જોઈએ, આવા કરાય જ નહીં સંકલ્પ, પણ બાળક છે, હશે કાલે સુધરી જશે, પણ મારે તો એને મારું ધામ આપવું છે, મારે તો મારા એ મહામુક્તો છે ને એવો આને બનાવવો છે, માખીમાંથી આને સૂર્ય બનાવવો છે. એના મહામુક્તો એવો સંકલ્પ કરે, એ મહારાજે એવો સંકલ્પ કરે, ત્યારે ઓન તમે આમ બેઠા આ કથા વાર્તા કરીને સાંભળી શકીએ છીએ. આપણું કાંઈ નથી, આ બધું એની કૃપાનું છે, આ બધું એની દયાનું છે, આ બધું એની દ્રષ્ટિનું છે, આ બધું એની કરુણાનું છે, આ બધું અકારણ કરુણા એની થઈ છે એના માટે છે, એ દયાળુ છે એટલે આવું થયું છે, નહીં તો ના થાય. કોઈનું નથી આપણું, ક્યાંથી થાય? આ અબજો રખડે છે, કોઈનું ના થયું, આ કરોડો એમ વિષયોની અંદર લપટાઈને પૂરા થઈ જાય છે, કોઈનું ના થયું, મારું ને તમારું ક્યાંથી થાય? તો મારી ને તમારી ઉપર કંઈક તો એની દ્રષ્ટિ છે, નહીં તો કેમ થાય? એવા વાલાના વચન એ સમાનું સુખ સ્વામી કે કહેતા પણ કહેવાતું નથી. સાચા સંત એ સુખને ભોગવે છે. વચનમાં જે હવાસ કરી
રહ્યા છે રુદેરાજી થઈ તેની નજરમાં નર અમરના સુખની ગણતી સહી. જે વચનની અંદર ભગવાનના વચનમાં વાસ કરીને રહ્યા છે અને જેને હૃદયની અંદર આવું ભગવાનનું સુખ અનુભવાય છે એને નર અને અમરના સુખની કોઈ ગણતરી નથી. મનુષ્યનું સુખ હોય કે દેવતાનું સુખ હોય જોવે નહીં. પરીક્ષિતને જ્યારે દેવતાઓએ કીધું કે કામ કરો કે તમે આ જે કથા છે એ કથાનું અમૃત અમને આપો અને અમે તમને એની સામે સ્વર્ગ દઈએ, ના સ્વર્ગના સુખ દઈએ, ત્યારે કે ક્યાં કાચ ને ક્યાં મની. ભગવાન છે તો મની સમાન છે અને તમારા સુખ તો કાચના ટુકડા જેવા છે, એવા ટુકડાઓ મારે ના જોઈએ. ભગવાનનો ભક્ત નર અને અમરના સુખમાં ક્યારેય બંધાય નહીં. કોઈ મોટા રાજમહેલો ને કોઈ મોટી સંપત્તિ જોઈને આમાં અંજાઈ ના જાય કે ઓહો આમાં શું છે. ભગવાનનો ભક્ત તો એક જ વાતમાં પ્રભાવિત થાય, કોઈની ભક્તિ જોઈને પ્રભાવિત થઈએ, કોઈનો ધર્મ જોઈને પ્રભાવિત થઈએ, કોઈની ભગવાન પ્રત્યેનું હેત જોઈને પ્રભાવિત થવાય, મોટા બંગલા ને સંપત્તિથી પ્રભાવિત ના થવાય. જે મોટા બંગલા અને સંપત્તિવાનોથી પ્રભાવિત થાય એ ભગવાનનો ભક્ત નથી, ભગવાનનો સંત નથી, એ તો કેવળ ને કેવળ ભગવાનના ભક્તથી જ પ્રભાવિત થાય, ભગવાનના મહાપુરુષોથી જ પ્રભાવિત થાય, એ જ સાચો ભક્ત અને સંત છે. કોઈ સંપત્તિવાનને જોવે ને પ્રભાવિત થઈ જાય, કોઈ સત્તાધારીને જોવે ને પ્રભાવિત થઈ જાય, કોઈ મોટા મહેલો જોવે ને પ્રભાવિત થઈ જાય, કોઈ ઊંચા બિલ્ડિંગો જોવે ને પ્રભાવિત થઈ જાય, એ ભગવાનના માર્ગે હજુ ગુણબુદ્ધિવાળો છે, હાલેલો છે, સમજેલો નથી. પહેલાં તો હાલેલો હોય, પછી સમજેલો હોય અને પછી પૂગેલો હોય, અને પૂગેલો જ્યારે હોય ત્યાર પછી સ્થિર થયેલો હોય. ચાર સ્ટેપ છે, ચાર સ્ટેપ છે. પહેલાં તો ચાલેલો હોય, પછી સમજેલો હોય, સમજેલો હોય એ માર્ગને સમજ્યો હોય, પછી ત્યાં પહોંચેલો હોય, પહોંચ્યા પછી ત્યાં સ્થિર થઈને રહેલો હોય, અને સ્થિર થઈને રહ્યા પછી ત્યાં અચળ અને અડગ થઈને રહે, પર્વત પ્રાય થઈને રહે, ત્યારે એનું કામ થયું કહેવાય. પહેલાં તો વિચાર કરવો પડે, પછી ફોલો થવું પડે, પછી એ રસ્તે હાલવું પડે, પછી જે જગ્યા છે ત્યાં પહોંચવું પડે, પહોંચ્યા પછી ત્યાં સ્થિર થઈને બેસવું પડે, સ્થિર થઈને બેઠા પછી પાકું ત્યાં પહાડ પર્વત પ્રાય વિચાર કરીને ત્યાં જ સ્થિત થઈ જવું પડે, ત્યારે પહોંચ્યા કહેવાય. દરેક બાબતમાં આવું છે. અનુપને ઉપમા ન આવે, અકળ તે ન કડાય, અચળ તે ચડે નહીં, એવું એ સુખ કહેવાય. સ્વામી કે મારા આશીર્વાદથી તમને જે સુખ મળવાનું છે એની ઉપમા પણ ન પાય. અકળ છે, ન કડાય, બુદ્ધિથી ના કડાય, મનથી ના કડાય, ચિત્તથી ના કડાય, અહંકારથી ન કડાય, કોઈ રીતે ના કડાય, એવું એ સુખ છે. અચળ તે ચડે નહીં, પાછું એવું છે, અચળ છે, કોઈ દિવસ ચડે નહીં, નાશ ના થાય, એવું એ સુખ કહેવાય. એવું સુખ મારા આશીર્વાદથી તમે પ્રેમથી જ્યારે આ ગ્રંથ ગાયો છે અને સાંભળ્યો છે ત્યારે મળશે. હજુ જો આપણે પ્રેમથી ગાયો સાંભળ્યો ના હોય તો હજુ પ્રેમથી વાંચી લેવાનો, હજુ પ્રેમથી બે વખત સાંભળી લેવાનો. આવા મોટાના આશીર્વાદના ફળ આપણને મળવું જ જોઈએ. એ સુખ હશે જે પામીએ, સંત વાળે તેમ જો વળીએ. ઓહો હો, મોટા સાધુ જોવો તો ખરા, કેટલું સહેલું ઉપાય કહે છે. એહ સુખ સહેજે પામીએ, કયું સુખ? આગળ જે દિવ્ય સુખોની વાત કરીને સ્વામી કે સુખને આપણે પામી જઈએ. ક્યારે પામીએ? સંત વાળે તેમ જો વળીએ. જે ભગવાનના એવા મોટા પુરુષો છે, જે સુખના ભોગતા છે, જે એ સુખને ભોગવતા થકા, એ દિવ્ય ભૂમિકામાં રહ્યા થકા, એ દિવ્ય ભૂમિકામાં અખંડ વૃત્તિએ કરીને રહ્યા થકા, જાણપણારૂપ દરવાજા ઉપર બેસીને મારા અને તમારા જેવા જીવોનું બાહ્ય દ્રષ્ટિએ કરીને કલ્યાણ કરવાવાળા ગુરુજી જેવા જે મહાપુરુષો, મોટા મુક્તો છે એવા જે સંત, સંત વાળે તેમ જો વળીએ. જેમ વાળે એમ વળી જઈએ, રબર જેવા રહીએ, ત્યાં અક્કડ ના થઈએ. જેમ વાળે, જેમ કે, જેમ કેમ કરી દઈએ, જે સમય જે પ્રકારની આજ્ઞા કરે એ પ્રકારનું આપણે સત્સંગ લક્ષી સેવા આપણાથી થાય એવી કરી દઈએ. નિષ્કુળા આનંદ નિર્ભય સુખથી તુચ્છ સુખ સારું સિદ્ધ ટળીએ. સ્વામી કે એવા નિર્ભય સુખથી,
આ તુચ્છ સુખ સારું શા માટે ટળી? આવું નિર્ભય સુખ જ્યારે આપણને મળવાનું છે ત્યારે આ જમાનાનું આ સંસારનું તુચ્છ જે સુખ છે એના માટે આપણો આ જન્મ છે એને ખોઈ ના દઈએ. સ્વામી આવી આપણને ટકોર કરે છે, સાથોસાથ આવા રૂડા આશીર્વાદ આપે છે અને સ્વામી આપણને સંત વાળે એમ વળવા માટેનું, સંત સાથે અતિ સરળ થઈને રહેવા માટેનું, મનનું ધાર્યું બધુંય મૂકવા માટેનું, અક્કડપણું તમામ છોડવા માટેનો સ્વામી આપણને ઉપદેશ આપે છે અને કહે છે સંત જેવા, સંતની સાથે જે તમે સરળ થઈને રહેશો, સંત વાળે એમ વળશો, એવા મોટા પુરુષો જે પ્રકારથી કે એ પ્રકારથી તમારા જીવનને કેળવશો, સ્વામી કે મારા આશીર્વાદ છે કે મેં તમને જે કીધું છે એ સફળ થશે. પણ સ્વામીએ એક ટકોર કરી આશીર્વાદ આપતા આપતા કે તમારે કરવું પડશે શું, મારા આશીર્વાદને ફળીભૂત કરવા, સંત કે સંત વાળે એમ જો તમે વળશો તો મારા આશીર્વાદ તમને ફળીભૂત થશે, એટલી શરત પણ સ્વામીએ આપણને પ્રેમે ગાવાની સાંભળવાની અને સાથોસાથ સંત વાળે એમ વળવાની આ બંને શરતો મૂકીને સ્વામીએ આપણને આશીર્વાદ આપ્યા છે. કડવું 64 અહીં પૂર્ણ થાય છે. વાલા ભક્તો, ધીરજ આખ્યાન ગ્રંથ આવતીકાલે આપણે પૂર્ણ થશે. આવતીકાલે એક પદ છે અને પાછળ ઢોળ રાગનું બીજું પદ છે. આવા બે પદ ગાય આવતીકાલે આપણે ધીરજ આખ્યાન ગ્રંથને સમાપ્ત કરીશું. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. ઘનશ્યામ મહારાજની જય.